नमस्कार विद्यार्थी मित्रों, मारी यूट्यूब चैनल ज्ञान सागर एजुकेशन में आपनो हार्दिक स्वागत करू छूँ। आज वीडियो में आप निहळवाना छीए धोरण 3 गुजराती कलसोर स्वजन पोथीनी नवी आवेली आवृत्तिनी अंदर, जेमा आपने सौप्रथम पाना नंबर 127 पर लर्निंग लॉस ब्रिज कोर्स स्वरूपे चालो याद करिए। प्रवृत्ति अपने सरस मजानी आपवामां आवेली छे, जेनाथी आपणे कोरोना काळ दरमियान जे अभ्यास करवानो रही चूक्यो आपणो पायो मजबूत बने ते हेतुथी आ प्रवृत्तिओ आपवामां आवेली छे। चालो याद करिए, कुल 3 भागोमां बनावामां आवेलुं छे, जेमां आपणे आजे भाग 1 पाना नंबर 1 थी 10 पर आपवामां आवेला मुद्दाओनी चर्चा संपूर्ण अने समजूती मेळवाना छीए। तो दरेक विद्यार्थी मित्रों वीडियोना अंत सुधी जोड़ायेला रहेजो। नवा विद्यार्थी मित्रों जेने चेनल सब्सक्राइब करी न होय तो सब्सक्राइब करी देजो, वीडियो गमे तो लाइक करजो अने शेर पण करजो। आ उपरांत तमाम पाठनी पीडीएफ अमारी विश्वगुरु संजय पटेलमांथी मळी रहेशे, जेनी लिंक नीचे आपेल छे। मित्रों मोबाइलमां तमे प्ले स्टोरमां जईने सर्च बॉक्समां विश्वगुरु संजय पटेल लखीने सर्च करशो तो आ रीते तमने लोगो वाळी एप जोवा मळशे, जेने इंस्टॉल करीने ज्यारे तमे एपने इंस्टॉल करशो तो कंईक आ रीते एनु फ्रंट लुक जोवा मळे छे, जेमां जुदा जुदा गाला स्वाध्याय पोथी स्वाध्याय पोथी भाविक स्वाध्याय पोथी वगैरे फोल्डरो आपवामां आवेला छे। जरूरी जे ते फोल्डर उपर तमे क्लिक करशो तो तमने सौप्रथम तमारुं धोरण पसंद करवानुं पूछवामां आवशे। धोरण पसंद कर्या बाद तमने जे जोवा मळशे स्क्रीन ते आ मुजब हशे कि जेमां तमने विषयवाइज तमने तमारो स्टडी मटीरियल मळी रहेशे। तो जे ते विषय पर क्लिक करशो तो आ रीते ते विषयमां समाविष्ट तमाम मुद्दाओ जे तमाम पाठ छे तेनी यादी आ रीते जोवा मळशे, जेमां दरेक पाठना नामनी नीचे 3 बटन छे, वीडियो अन्य साहित्य अने पाठ्यपुस्तक। तो वीडियो जोवा माटे तमे वीडियो बटन पर क्लिक करशो तो आ रीते तमने स्क्रीन जोवा मळशे, जेमां वीडियो जुओ एना पर क्लिक करवाथी तमे तेना वीडियो जोई शकशो। त्यारबाद अन्य साहित्य बटन पर क्लिक करशो तो आ रीते तमने जुओ अने वाँचो एवं बटन जोवा मळशे, तो एना उपरथी तमे जे पीडीएफ स्वरूपे अहीं मटीरियल आपेलुं छे ते तमे वाँची शकशो, एनी मददथी तमे तमारी नोटबुक के अन्य कोई जरूरी जे कंई होय ते तमे आ साहित्यमांथी तेना प्रश्न जवाब जे आपेलुं छे ते तमे लखी शकशो। तो मित्रों आ अमारी आ रीतनी एप छे, तो तमे जरूर डाउनलोड करजो, तमने तमारो अभ्यास असरकारक बनावा माटे जरूरथी तेने ते तमने मददरूप थशे। तो हवे मित्रों आपणे पाना नंबर 1 उपर આપવામાં આવેલા ચાલો યાદ કરીના મુદ્દાઓની ચર્ચા જોઈએ। તો ધોરણ 3 કલસોર સ્વજન પોથીમાં આ એનું ફ્રન્ટ પેજ છે મિત્રો। ચાલો યાદ કરીએની અંદર અહીં આપવામાં આવેલા જે મુદ્દાઓ છે તે પ્રમાણેની પ્રવૃત્તિઓ આપેલી છે, આ મુદ્દાઓનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે। આ મુદ્દાઓ વિશે આપણે સમજ મેળવવાની છે, તો આપણે પાના નંબર 1 ઉપર ચાલો યાદ કરીએ આપવામાં આવેલ જે છે કે એમાં તમને અહીં આપવામાં આવેલું છે, ચિત્રો આપવામાં આવેલા છે અને ચિત્રોની ફરતે તમારે આપવામાં આવેલા જે નામ છે તે નામને જોડવાના છે। બાળદોસ્તો અહીં તમે જોઈ શકો છો કે કેટલાક ચિત્રો આપેલા છે અને સાથે જ તેના નામ પણ છે, તમે બધા જ ચિત્રોને ઓળખતા હશો। ચિત્રોને શબ્દો સાથે જોડવાના છે અને જોડ્યા પછી તેના વિશે 2-3 વાક્યો કઈ રીતે લખી કે બોલી શકાય તે પણ આપણે અહીં શીખવાનું છે। તો મિત્રો હવે આપણે પાના નંબર 2 ઉપર ફરીથી આ ચિત્રો જે તમને દોરીને નામ સાથે આપ્યા છે તે પાના નંબર 2 ઉપર જોડવાના છે। તો અહીં તમે જોઈ શકો છો તે પ્રમાણે ચિત્રોને તેના નામ સાથે જોડી દીધેલા છે। પહેલું કેળાનું ચિત્ર છે, તે કેળું, મકાઈ સાથે મકાઈના ચિત્રને, પપૈયા સાથે પપૈયાના ચિત્રને, છત્રી લખેલું છે તે છત્રીના ચિત્ર સાથે આપણે છત્રી જોડેલું છે। તો આ રીતે દરેક ચિત્રને તેના નામ સાથે અહીં જોડીને દર્શાવવામાં આવેલું છે, તો તેમાં તે જોઈને તમે જોડી શકશો। ઉદાહરણમાં વિમાન શબ્દને તેના ચિત્ર સાથે જોડેલ છે, હવે આપણે આવું પણ કહી શકીએ કે લખી શકીએ કે વિમાન ઉડે છે। આ જ પ્રકારે શબ્દ અને ચિત્ર જોડો અને વાક્ય લખો। આ જ રીતે વિમાન વિશે બીજા વાક્યો પણ લખી શકાય, જેમ કે વિમાન મોટું છે, વિમાન આકાશમાં ઘર ઘર કરતું ઉડે છે। તો અન્ય ચિત્રોના આપણે વાક્યો આ રીતે લખી શકીએ, પેલું બકરી ઘાસ ખાય છે, મને મકાઈ ભાવે છે, સસલું ગાજર ખાય છે, આજે રીંગણાનું શાક ખાધું, ચોમાસામાં છત્રીની જરૂર પડે, પપૈયું કેસરી રંગનું હોય છે, આર્યને કેળા બહુ ભાવે છે, કાબરે ઘરમાં માળો બનાવ્યો, દાદા લાકડી લઈને ચાલે છે। ત્યારબાદ નવી પ્રવૃત્તિ છે મહાવરો 1, આપેલ ચિત્રને ઓળખી ખૂટતા અક્ષરો લખી ચિત્રનું સાચું નામ લખો।
तो अहीं आपणे ने पहेलुं चित्र अहीं आपवामां आव्युं छे कि जे चित्र तमे ओळखता जशो मित्रों, आ चित्र क्यूँ छे तो कमळनुं छे। कमळमां अहीं छेलो अक्षर अळ लखीने आप्यो छे, बाकीना बे अक्षरो छे क ने म, ते आपणे आ बे खानामां लखी देशुं एटले शब्द बनी जशे कमळ। आ रीते बाकीना चित्रोमां करवानुं छे। तो बीजुं चित्र छे आगबोटनुं, जेमां बो आपी दीधुं छे, खूटता अक्षरो आ, ग अने ट अहीं लखवाना छे। ત્યારબાદ ત્રીજું ચિત્ર છે નિશરણીનું, જેમાં સ શબ્દ અહીં આપી દીધેલો છે, બાકીના ત્રણ શબ્દ ની, ર, અણી આપણે ત્રણ અક્ષરો લખી દેવાના છે। ચોથું ચિત્ર છે અનાનસનું, જેમાં અ આપેલો છે તો બાકીના ત્રણ અક્ષર ના, ન અને સ આ રીતે ખાનામાં લખી દેવાના। ત્યારબાદ પાંચમું ચિત્ર કાતરનું છે, તેમાં કા અને ર બે અક્ષરો આપી દીધા છે તો માત્ર એક જ અક્ષર આપણે અહીં લખવાનું છે, ત। ત્યારબાદ છેલ્લું ચિત્ર છે એ વરસાદ વરસી રહ્યો હોય એવું ચિત્ર આપ્યું છે, એટલે કે વરસાદનું છે, જેમાં દ અહીં આપણને અક્ષર આપી દીધો છે, તો વ, ર અને સા આ ત્રણ આપણે આગળના ખાનામાં લખી દઈશું। ત્યારબાદ મહાવરો બે આપવામાં આવ્યો છે, ચિત્ર જોઈ નામ લખો। તો અહીં આપણે જોઈએ, પહેલું ચિત્ર તમે જોઈ શકશો કે કેનું છે, તો કેરી, તો લખી દેવાનું છે ખાલી જગ્યામાં કેરી। ત્યારબાદ બીજું ચિત્ર નારંગીનું છે, તો નારંગી આવશે। ત્રીજું સફરજન, ચોથું ચીકુ, ત્યારબાદ કેળું, દાડમ, ત્યાર પછી બીજા બે ચિત્રો છે એમાં પપૈયું અને તરબૂચ, આ રીતે ચિત્ર જોઈને ફળનું નામ આપણે લખવાનું છે। ત્યારબાદ મહાવરો ત્રણ, ચિત્ર જોઈ નામ લખો। તો અહીં પહેલું આપણને ઉદાહરણ આપી દીધેલું છે કે એ ચિત્રમાં આપણને એક છોકરો બેડ પર સૂતો છે, ડૉક્ટર એની સારવાર કરે છે, બાટલો ચડી રહ્યો છે, આવું બધું આપણને ચિત્રમાં જોવા મળે છે, એટલે કે અહીં લખીને આપવું જોઈએ કે આ ડૉક્ટરનું ચિત્ર છે। એવી રીતે આગળના ચિત્રોમાં આપણે બીજું ચિત્ર જોઈએ તો પહેરવેશ ઉપરથી ખ્યાલ આવે કે આ પોલીસનો ગણવેશ પહેર્યો છે, એટલે કે આ પોલીસનું ચિત્ર છે। બીજું પહેરવેશ ઉપરથી જોઈએ તો કે વકીલનો કપડાં પહેર્યા છે, એટલે કે આ વકીલ છે। ત્યારબાદ એક મહિલા બોર્ડ ઉપર ચોકથી લખી રહી છે, તો આ આપણે કહી શકીએ કે શિક્ષક છે। ત્યારબાદ આગળના ચિત્રોમાં જોઈએ તો એક વ્યક્તિ ટપાલ લઈને ઊભો છે, તો એ ટપાલી છે। ત્યારબાદ એક વ્યક્તિ સિલાઈ મશીન લઈને કંઈક સીવી રહ્યો છે, તો એ આપણે કહી શકીએ કે દરજીનું ચિત્ર છે। ત્યારબાદ એક વ્યક્તિ વાહન હાંકી રહ્યો છે, તો કહી શકીએ કે તે ડ્રાઈવરનું ચિત્ર છે। તો આ ચિત્ર જોઈને આપણે એના નામ લખ્યા। ત્યારબાદ ચિત્ર જોઈને જ આપણે આગળ પ્રવૃત્તિ કરવાની છે કે મહાવરો ચાર છે કે ચિત્રનું અવલોકન કરો અને આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો। તો અહીં બરાબર ચિત્રનું અવલોકન કરવાનું છે, એમાં શું આપ્યું છે, કોણ શું કરી રહ્યું છે, તો એના ઉપરથી અહીં આપણને જોઈએ આગળ કે મમ્મી શબ્દ આપ્યો છે, તો મમ્મી ઉપરથી આપણે ચિત્રને અનુરૂપ વાક્ય બનાવીએ તો બનાવી શકીએ કે મમ્મી રસોઈ બનાવે છે। ત્યારબાદ બીજો શબ્દ છે તપેલી, તેના ઉપરથી વાક્ય બનાવી શકાય, તપેલીમાં શાક બનાવ્યું છે। ત્યારબાદ શબ્દ છે કપ રકાબી, તો લખી શકીએ કે કપ રકાબી રસોડામાં પડ્યા છે। ત્યારબાદ થાળી, તો લખી શકાય કે થાળીઓ કબાટમાં ગોઠવેલી છે। ત્યારબાદ માટલું, તો લખી શકાય કે માટલામાં પાણી ભરેલું છે। તો આ રીતે આપણે મહાવરો ચાર જોયો। ત્યારબાદ મહાવરો પાંચ, એમાં પણ આપણને આપ્યું છે ચિત્રના આધારે વાક્ય લખો। તો અહીં પણ તમારે ચિત્ર વ્યવસ્થિત જોઈને નિરીક્ષણ કરવાનું છે, તેનું અવલોકન કરવું છે, ત્યારબાદ એના આપણે જવાબ લખવાના છે। તો જવાબમાં આપણે એના વાક્ય લખી શકીએ ચિત્રમાંથી જોઈને, કે પહેલું વાક્ય આ ખેતરનું ચિત્ર છે, ખેડૂત ખેતરમાં કામ કરે છે, બાળકો ખેતરમાં રમતો રમે છે, એક બાળક પક્ષીઓ ઉડાડે છે, ચિત્રમાં વીજળીનો થાંભલો છે, એક કૂતરો જોવા મળે છે, ખેતરે બળદ જોવા મળે છે, એક સ્ત્રી માથે ભારો લઈને જઈ રહી છે। તો મહાવરા પાંચ પછી મહાવરો છ, એમાં પણ આપણને આપેલું છે કે ચિત્રને બંધ બેસતા વાક્ય સાથે જોડો। તો જે ચિત્ર આપ્યું છે તેને લગતું વાક્ય પણ આપવામાં આવ્યું છે, તો આપણે એને જોડવાનું છે। તો પહેલાં ચિત્રને આપણે જોડીશું બીજા વાક્ય સાથે, છોકરાઓ એમને સાચવીને રસ્તો ઓળંગવામાં મદદ કરે છે। ત્યારબાદ બીજું જે ચિત્ર છે એને જોડાણું થશે પહેલાં વાક્ય સાથે, મોહનભાઈને રસ્તો ઓળંગવો છે। ત્યારબાદ આગળ ત્રીજું ચિત્ર, એને અનુરૂપ જે વાક્ય છે તે ચોથા નંબરે આપ્યું છે, કલ્પેશ અને કેવલ ક્રિકેટ રમે છે। અને છેલ્લા ચિત્રમાં વાક્ય છે ત્રીજા નંબરે, મોહનભાઈ છોકરાઓનો આભાર માને છે। ત્યારબાદ મહાવરો સાત, અહીં આપણને કીધું છે કે ચિત્રના આધારે વાક્ય લખો। તો આગળની જેમ ચિત્ર વ્યવસ્થિત જોઈને હવે એના ઉપરથી આપણે વાક્ય આ પ્રમાણે લખી શકીએ, એમાં પહેલું વાક્ય કે આ એક બગીચાનું ચિત્ર છે, ચિત્રમાં બાળકો દેખાય છે, બગીચામાં લપસણી અને હિંચકા છે, બગીચામાં ઝાડ છે, સુંદર ફૂલો ખીલેલા જોવા મળે છે, બાળકો રમતો રમી રહ્યા છે, એક છોકરો હિંચકા ખાઈ રહ્યો છે,
एक बाळक લપસણી ખાઈ રહ્યો છે, આ રીતે મહાવરો સાત પૂર્ણ થાય છે. ત્યારબાદ આગળનો ટોપિક છે એમાં આપણને આપ્યું છે કે સમજૂતીની અંદર કે આપણે અહીં આગળ તમે જોયેલી હોય સાંભળેલી હોય વાર્તાઓ કે ઘટનાઓ અથવા કોઈ પણ વાંચેલી વિગત હોય માહિતી હોય એને સમજીને પ્રશ્નો પૂછવામાં આવ્યા હોય તો આપણે એને મૌખિક કે લેખિત જવાબ આપતા શીખી ગયા હશું, પરંતુ આપણે અહીં પૂરા વાક્યમાં જવાબ આપતા શીખવાનું છે. હવે તો અહીં આપણને એક ફકરો આપ્યો છે, એ ફકરો વાંચવાનો છે, સમજવાનો છે, અને કેટલાક પ્રશ્નો આપ્યા છે તો એના જવાબ ફકરામાંથી આપણે લખવાના છે. કોઈક જવાબ આપણે વિચારીને પણ આપવા પડે. તો આપણે સૌપ્રથમ ફકરો વાંચીએ. અહીંયા બિલાડી મ્યાવ મ્યાવ કરતી ઘરમાં આવી, બચ્ચા એનો અવાજ સાંભળી એ તરફ દોડવા લાગ્યા. બિલાડીનું ધ્યાન પણ એમના તરફ ગયું, બધા બચ્ચા બિલાડીને તરત જ વળગી પડ્યા. મિત્રો હવે આપણે વાત કરીએ પ્રશ્ન નંબર એક, જેનો જવાબ તમને આપેલો જ છે કે આપેલા ફકરામાં કયા પ્રાણીની વાત છે. તો જવાબ આપેલો છે કે આપેલા ફકરામાં બિલાડીની વાત છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, બચ્ચા કેમ દોડવા લાગ્યા. તો જવાબમાં તમે લખી શકો કે બિલાડીના આવવાથી બચ્ચા દોડવા લાગ્યા. પ્રશ્ન નંબર ત્રણ, બચ્ચા તેની માને શા માટે વળગી પડ્યા. તો જવાબ લખી શકાય કે બિલાડી ઘરમાં આવી એટલે બચ્ચા તેને વળગી પડ્યા. પ્રશ્ન ચાર, તમારા ઘરમાં કે ફળિયામાં બીજા કયા કયા પ્રાણીઓ છે. તો લખી શકાય કે કૂતરો, ગાય, ભેંસ, બળદ, ઘોડો વગેરે પ્રાણીઓ છે. તો આ પ્રશ્ન તમારે વિચારીને આપવો પડે, જે ફકરામાં જવાબ નથી આપ્યો એનો. પ્રશ્ન પાંચ, બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ કેવી રીતે ગયું. તો અહીં જવાબ લખી શકીએ કે બચ્ચા બિલાડી તરફ દોડવા લાગ્યા, તેથી બિલાડીનું ધ્યાન બચ્ચા તરફ ગયું. આગળ મહાવરો એક, ફરીથી ચિત્રને અનુરૂપ પ્રશ્નોના જવાબ લખવાના છે, ચિત્ર જોઈને સમજીને જવાબો આપવાના છે. તો આપણે આગળ એના પ્રશ્નોની વાત કરીએ તો આ ચિત્ર શાનું છે. તો જવાબ લખી શકીએ કે આ ચિત્ર બગીચાનું છે. બીજો પ્રશ્ન કે ચિત્રમાં કેટલા બાળકો છે. તો જવાબ આવશે કે ચિત્રમાં ચાર બાળકો છે. ત્રીજું, છોકરીઓ શું કરી રહી છે. છોકરીઓ લપસણી ખાઈ રહી છે. ચોથું, તમે કઈ કઈ રમતો રમો છો. અમે પકડદાવ, સંતા કુકડી, આંબળી પીપળી રમીએ છીએ. પાંચમું, કે તમને સૌથી વધુ કઈ રમત ગમે છે. તો મને સૌથી વધુ સંતા કુકડીની રમત ગમે છે. ત્યારબાદ મહાવરો બે, અહીં આપણને એક વાર્તા આપવામાં આવી છે, તે વાર્તા વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના છે. વાર્તા છે મગર વિશેની. તો કે નદી કિનારે એક ઝાડ હતું, તેના પર એક ચકલી રહેતી હતી. નજીકમાં એક છોકરો રહેતો હતો, બંને દોસ્ત હતા, બંને સાથે રમતા હતા. નદીમાં એક મગર રહેતો હતો. મગરે કહ્યું, હું તમારી સાથે રમું. બંને ના પાડી દીધી એટલે મગર છે નારાજ થઈ ગયો. એક દિવસ મગરે છોકરાનો પગ પકડી લીધો. ચકલી બોલી, મને એને છોડી દો. મગર બોલ્યો, મારી સાથે દોસ્તી કરશો. બંનેએ મગરની વાત માની લીધી, પછી ત્રણે દોસ્ત બની ગયા. હવે આ વાર્તાને અનુરૂપ આપણને જે પ્રશ્નો આપ્યા છે તેની આપણે સમજૂતી મેળવીએ. તો પહેલો પ્રશ્ન છે કે આ વાર્તામાં કોની કોની વાત છે. તો આ વાર્તામાં મગર, ચકલી અને છોકરાની વાત છે. બીજો પ્રશ્ન છે કે મગર નદીમાં કેમ રહેતો હતો. તો મગરને પાણીમાં રહેવું ગમે છે, તેથી નદીમાં રહેતો હતો. ત્રીજું, મગરે હું તમારી સાથે રમું એવું કોને પૂછ્યું. તો મગરે હું તમારી સાથે રમું એવું ચકલી અને છોકરાને પૂછ્યું. ચોથું, મગરે છોકરાનો પગ શા માટે પકડી લીધો. તો જવાબ છે કે છોકરાએ મગર સાથે રમવાની ના પાડી, તેથી તેણે મગર છોકરાનો પગ પકડી લીધો. પાંચમું, ચકલી અને છોકરો દોસ્ત કેવી રીતે બન્યા હશે. તો જવાબ, છોકરો ચકલીને ચણવા દાણા નાખતો હશે તેથી. તો આ વિચારીને આપણે લખવાનું હતું, આ વાક્ય ફકરામાં ક્યાંય નથી આપ્યું. છઠ્ઠું, પાણીમાં અને જમીન પર રહી શકે તેવા પ્રાણીનું નામ લખો. તો આ પણ આપણે વિચારીને લખવાનું છે. અહીં આપણને ખાલી મગર જ આપવામાં આવ્યું છે વાર્તાની અંદર. તો મગરની જેમ કાચબો, દેડકો, સાપ એ પણ પાણીમાં અને જમીન પર રહી શકે તેવા પ્રાણીઓ છે. ત્યારબાદ મહાવરો ત્રણ, ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ આપો. તો ફકરો સૌપ્રથમ વાંચીએ કે ઊંટ પાણી પીધા વગર 7 મહિના સુધી જીવી શકે છે. કેટલાક અઠવાડિયા પાણી વગર રહ્યા પછી ઊંટ 10 જ મિનિટમાં લગભગ 135 લિટર જેટલું પાણી પી શકે છે. તે પછી તે ફરીથી લાંબા રણ પ્રવાસ માટે તૈયાર થઈ જાય છે. હવે ફકરાને આધારે ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. એમાં પહેલો પ્રશ્ન જોઈએ કે ઊંટ લગભગ કેટલા સમય સુધી પાણી વગર રહી શકે છે. તો સાચો જવાબ છે 7 મહિના સુધી. બીજો સવાલ કે સામાન્ય રીતે ઊંટ કેવો પ્રવાસ કરતું હોય છે. તો સાચો જવાબ છે રણનો પ્રવાસ. પ્રશ્ન નંબર ત્રણ, ઊંટને સૌથી વધુ પાણી પીવાવાળું કહેવામાં આવે છે કારણ કે. તો સાચો જવાબ છે ક, તે એક સાથે વધારે પાણી પી શકે છે. તો અહીં પાના નંબર 1-10 પર આપવામાં આવેલા ચાલો યાદ કરીને જે મુદ્દાઓ છે તેની આપણે સંપૂર્ણ સમજૂતી પૂરી થાય છે.
હવે ભાગ બે માં આપણે 11 થી 20 પાના નંબર ઉપર આપવામાં આવેલા મુદ્દાઓની ચર્ચા કરીશું। તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને તેનું નોટિફિકેશન ભાગ બે નું તમારા સુધી ઝડપથી મળી શકે અને તમે તેનો અભ્યાસ કરી શકો। તો અહીં આપણે સમજૂતી પૂર્ણ કરીએ છીએ। તો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો। વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તેમજ શેર પણ કરજો એવા શિક્ષક મિત્રો કે જેમનો હું આભાર વ્યક્ત કરવા માગું છું, કે જેમણે આ વિડીયોને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડવા માટે અથાગ પ્રયત્નો કરી મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે। મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। આવતા ભાગ બે ભાગ ત્રણના વિડીયો તમારી સુધી ઝડપથી પહોંચી જાય તે માટે સબસ્ક્રાઇબ કરવા ખૂબ જરૂરી છે, જેથી તમને તમારા સુધી નોટિફિકેશન પણ મળી જાય। તો મિત્રો, ફરીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું સૌનો। જય હિન્દ, જય ભારત।